हाल महत्वना समाचार मिली रहा है। मुख्यमंत्री महुआ पहुंची चुक्या है। मुख्यमंत्री विजय रूपाणी महुआ की मुलाकाते पहुंचा है। जी रीते तावते वावाझोडुं आव्युं अने संकट वेरतुं गयुं छे तेवामां हवे मुख्यमंत्री पहोंच्या छे महुआ। महुआनी परिस्थितिनो तेवो निरीक्षण कर्या बाद ताक मेळवशे। असरग्रस्त विस्तारनी खास तो मुख्यमंत्री मुलाकात करवाना छे। मंतव्य न्यूज नी टीवी स्क्रीन पर आप जोई रह्या छो। मंतव्य न्यूज तमाम अपडेट्स आपना सुधी पहोंचाडी रह्युं छे। मुख्यमंत्री हाल त्यां पहोंची चुक्या छे अने हवे ते असरग्रस्त विस्तारो जे छे तेनुं निरीक्षण करशे। मुख्यमंत्री विजय रूपाणी अगाउ गीर सोमनाथ मुलाकाते गया हता। हा तेवो महुआ पहोंच्या छे ज्यां असरग्रस्त विस्तारो जे छे तेनी खास मुलाकात लेशे, निरीक्षण करशे, अधिकारीओ साथे बैठक करशे, जेमां चर्चा विचार थशे। जोई रह्या छो मंतव्य न्यूज नी टीवी स्क्रीन पर। मंतव्य न्यूज आपनी पड़े पड़नी खबर पहोंचाड़ी रह्युं छे आपना सुधी। मुख्यमंत्री हाल पहोंची चुक्या छे त्यां। हवे तेवो खास तो जे परिस्थिति सर्जाई छे, जे तराजी सर्जाई छे वावाझोडाने कारणे, ते परिस्थितिने जोशे तेना स्थानिको साथे पण तेवो वातचीत करवाना छे। केम के खेडूतोने मोटा प्रमाणमां नुकसान थयुं छे, खास तो एपीएमसीमां पण नुकसान त्यां जोवा मळ्युं छे। ए तमाम परिस्थितिने ते जोशे, त्यां निरीक्षण करशे, त्यारे उच्च अधिकारीओ साथे तेवो बैठक करवाना छे अने उच्च अधिकारीओ साथेनी बैठक बाद तेवो कोई निर्णय जाहिर करी शके छे। परंतु हाल तो जे रीते कही शकाय के 10:15 पहोंचवाना हता। मुख्यमंत्री पहोंची चुक्या छे महुआ। हेलीपेड थी लाइव कवरेज आप मंतव्य न्यूज नी टीवी स्क्रीन पर जोई रह्या छो। मुख्यमंत्री विजयभाई रूपाणी महुआ पहोंची चुक्या छे। हवे ते त्यांना जे लोको छे तेमनी साथे पण वातचीत करशे, अधिकारीओ साथे वातचीत करशे। केम के तावते वावाझोडुं के जेने वीते 6 दिवस थई चुक्या छे, परंतु हजु पण जे विनाश वेरीने गयुं छे तावते, तेने लईने चर्चाओ थई रही छे, लोकोने हालाकी पड़ी रही छे। खास तो मंतव्य न्यूजे आपने अगाउ जे अहेवाल बताव्या ते प्रमाणे तेना स्थानिकोनुं कहेवुं छे, खेडूतोनुं कहेवुं छे कि अमने मदद करवामां आवे, सरकार अमारी सहाय करे। आ साथे मंतव्य न्यूजे महुआथी ग्राउंड झीरो रिपोर्ट आपना सुधी पहोंचाड़ी रह्युं छे, जेमां लोको अपील करी रह्या छे कि खास मुख्यमंत्री आवी रह्या छे, संवेदनशील मुख्यमंत्री छे विजयभाई रूपाणी। तेवामां लोकोमां एक आशा जागी छे कि हवे मुख्यमंत्री ज्यारे मुलाकात लेवा आव्या छे त्यारे जरूरथी તે સહાય કરશે। तो हाल फोन लाइन पर भावेश अपनी साथे जोड़ाया छे। जी भावेश, मुख्यमंत्री त्यां पहोंची चुक्या छे। खास करीने वात करीए बिनल, तो जे प्रकारे कोरोना महामारी बाद तावते वावाझोडुं गुजरात उपर त्राटक्युं हतुं अने जे प्रकारे गुजरातना दरियाकांठाना विस्तारोमां विनाशक जोवा मळी हती एनी असर अने महुआनी आजे मुलाकाते गुजरातना मुख्यमंत्री विजयभाई रूपाणी छे। खास करीने तेओ असरग्रस्त विस्तारोनी मुलाकात लेवाना छे। हाल तेओ महुआ खाते आवी पहोंच्या छे अने तेओनी साथे खास करीने वात करीए तो भावनगर जिल्ला कलेक्टर होय, ભાવનગરના રેન્જ એસપી હોય, આઈજી હોય એવા અધિકારીઓ પણ છે, ખાસ કરીને સ્થાનિક ધારાસભ્ય પણ તેમની સાથે જોડાયા છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં તેઓ મુલાકાત લેશે અને મુલાકાત દરમિયાન તેઓ સ્થાનિક લોકો સાથે વાતચીત કરશે, જે લોકોના ઘર તૂટી ગયા છે તેવા લોકો સાથે વાતચીત કરશે અને સમગ્ર પરિસ્થિતિનું તાક મેળવશે અને તે બાદ તેઓ જિલ્લા વહીવટી તંત્ર એટલે કે કલેક્ટર અને સહિતના જે અધિકારીઓ છે તેમની સાથે બેઠક કરશે, સમીક્ષા કરશે અને જે પ્રકારે અત્યારે નુકસાન સામે આવી રહ્યું છે મહુવામાં, તે નુકસાનમાં કયા પ્રકારે વહેલામાં વહેલી તકે લોકોને તે પરિસ્થિતિ પહેલાની જેમ થાય તે પ્રકારે પ્રયાસો હાથ ધરાશે, યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવશે, તમામ બાબતોને લઈને સમીક્ષા બેઠક પણ કરવામાં આવશે। જી જી ભાવેશ, તેમજ જે રીતે કહી શકાય કે લોકો પર અપીલ કરી રહ્યા છે, ખાસ તો લોકો સાથે પણ મુખ્યમંત્રી સંવાદ કરવાના છે। ચોક્કસથી વાત કરીએ તો લોકો સાથે સંવાદ કરવાના છે અને જે અસરગ્રસ્ત વિસ્તારો છે, જે અસરગ્રસ્ત લોકો છે તેઓને જે પ્રકારે મુશ્કેલી પડી રહી છે, કારણ કે છેલ્લા 5 દિવસથી વીજ પુરવઠો ઠપ છે અને અંધારપટ સમગ્ર મહુવા તાલુકામાં છવાયો છે, ત્યારે વીજળી કઈ રીતે પુરવઠો થાય અને વહેલામાં વહેલી તકે લોકોને વીજળી અને પાણી મળી રહે તેના માટેના પ્રયાસો હાથ ધરાશે અને ખાસ કરીને લોકોને જે મુશ્કેલીઓ પડી રહી છે, અનાજના પાકને જે નુકસાન થયું છે, તે તમામ બાબતોને ધ્યાનમાં રાખીને સમીક્ષા બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવશે। જી તેમજ હવે મુખ્યમંત્રી મહુવા પહોંચી ગયા છે, ખાસ તે કયા કયા જે વિસ્તારો છે કે જેમાં સૌથી વધુ અસર થઈ છે ત્યાં મુલાકાત લેવાના છે? જી ખાસ કરીને વાત કરીએ બિનલ, તો ખાર જાપા જે વિસ્તાર છે અને જે અન્ય વિસ્તાર છે ત્યાં વિસ્તારોમાં તેઓ પોતે મુલાકાત લેવાના છે અને મુલાકાત દરમિયાન સ્થાનિક ધારાસભ્ય તેમની સાથે હાજર રહેશે અને તેમની સાથે વાત કરીએ તો પંકજભાઈ હાજર રહેશે અને અન્ય કે કૈલાસ નાથન જે મુખ્ય અધિકારીઓ છે ગુજરાતના તેઓ હાજર રહેવાના છે અને સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવશે અને તે બાદ ચર્ચા વિચારણા કરવામાં આવશે અને
જે પ્રકારે તેઓએ પીપાવાવ જ્યારે મુલાકાત લીધી હતી મુખ્યમંત્રીએ ત્યારે જે પ્રકારે તેમણે મુલાકાતમાં સમીક્ષાઓ કરી હતી તેવી જ રીતે મહુવા તાલુકામાંની સ્થિતિ છે જે વરસાદી અને વાવાઝોડાને કારણે નુકસાન થયું છે દરિયાકાંઠાના જે લોકો છે તે લોકોના પાકને નુકસાન થયું છે નારિયેળી હોય કેળાનો પાક હોય તે પાકોમાં જે પ્રકારે કરોડોનું નુકસાન થયું છે તે તમામ બાબતોને ધ્યાનમાં રાખીને ચર્ચા સમીક્ષા કરવામાં આવશે અને સમીક્ષા બાદ ચોક્કસથી મહુવા માટે ખાસ કરીને વાત કરીએ તો જે પ્રકારે રાહત પેકેજ સરકારે જાહેર કર્યું છે તેમાં કેટલા કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવે છે તે તમામ બાબતો લઈને ચર્ચા કરવામાં આવશે અને બેઠકમાં ચોક્કસથી મહુવા માટે ખાસ જાહેરાત થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે. જી જી ભાવેશ, સમગ્ર માહિતી આપવા બદલ આભાર. તો મુખ્યમંત્રી વિજય રૂપાણી હાલ મહુવા પહોંચી ચુક્યા છે. હવે તેઓ ખાસ તો જે અસરગ્રસ્ત વિસ્તાર છે તેની મુલાકાત લેશે, જ્યાં સૌથી વધુ તાવતે વાવાઝોડાની અસર જોવા મળી છે, વિનાશ જોવા મળ્યો છે. અત્યારે પણ મહુવાની અંદર વીજ પુરવઠો ખોરવાયેલો છે, લોકોને ખૂબ હાલાકી પડી રહી છે. આ તમામ જે પરિસ્થિતિ છે તેનો તાગ મેળવશે ખાસ તો ખેડૂતો કે જેમના પાકને નુકસાન થયું છે. એપીએમસી માર્કેટમાં પણ ખૂબ મોટા પાયે નુકસાન થવા પામ્યું છે, જે કોલ્ડ સ્ટોરેજ હતા તેમાં પણ નુકસાન થયું છે. આ તમામ જે વિગતો છે તેઓ મુખ્યમંત્રી લેશે, નિરીક્ષણ કરશે અને ત્યારબાદ જે બેઠક ઉચ્ચ અધિકારીઓ સાથે તેમની થવાની છે તેના સ્થાનિક નેતાઓ સ્થાનિક અગ્રણીઓ જે છે તેમની સાથે મુખ્યમંત્રી મુલાકાત કરશે અને બેઠક કરશે. બેઠક બાદ આ તમામ મુદ્દાને લઈને ચર્ચા થશે કે જેથી કરીને સરકાર જે લોકોને આ વાવાઝોડાની અસર થઈ છે, જેમના ઘર તૂટી ચૂક્યા છે, જેમના પાકને નુકસાન થયું છે, જેઓને હાલ હાલાકી પડી રહી છે, તમામને કેવી રીતે સરકાર મદદ કરી શકે એ તમામ બાબતને લઈને બેઠકમાં ચર્ચા થશે અને તેને મદદરૂપ થવાના પૂરેપૂરા પ્રયત્નો સરકાર દ્વારા કરવામાં આવશે. મુખ્યમંત્રીનો કાફલો હાલ તો જે રીતે પહોંચી ચૂક્યો છે, હવે ઉચ્ચ અધિકારીઓ પણ તેઓની સાથે હાજર છે, તેના સ્થાનિક ધારાસભ્ય હોય, તેના સ્થાનિક કલેક્ટર હોય, તે તમામ લોકો, જિલ્લા કલેક્ટર પણ તેમની સાથે છે. આ તમામ સાથે તેઓ બેઠક કરશે, સમગ્ર પરિસ્થિતિનો ચિતાર મેળવશે. આપ જોઈ રહ્યા છો મંતવ્ય ન્યૂઝની ટીવી સ્ક્રીન પર મંતવ્ય ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. હાલ મુખ્યમંત્રી ત્યાં મહુવા પહોંચી ચૂક્યા છે અને સંવેદનશીલ મુખ્યમંત્રી જેમને કહેવામાં આવે છે તે હાલ ત્યાં પહોંચ્યા છે. ખાસ તો તેના ખેડૂતો સાથે પણ તેઓ ચર્ચા કરી, તેના સ્થાનિક લોકો સાથે પણ તેઓ મુલાકાત કરી તેમની વેદના સમજવાનો પ્રયત્ન કરવાના છે, જેથી સરકાર તેમને પૂરતી સહાય અને મદદ કરી શકે. તો હાલ તો મુખ્યમંત્રી ત્યાં પહોંચી ચૂક્યા છે, સ્થાનિક ધારાસભ્ય જિલ્લા કલેક્ટર પણ ત્યાં તેમની સાથે હાજર છે. મહુવાથી મંતવ્ય ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. મુખ્યમંત્રી હવે પહોંચી રહ્યા છે, તેઓ હવે જે વિસ્તાર છે કે જ્યાં સૌથી વધારે અસર થઈ છે તે વિસ્તારની જઈને સૌ પ્રથમ તો મુલાકાત લેશે કે ત્યાં કેટલા પ્રમાણમાં નુકસાન થયું છે, એ નુકસાનને કઈ રીતે ભરપાઈ કરી શકાય, સરકાર થતી તમામ મદદ કરશે તે લોકોને કે જેમનું નુકસાન થયું છે. ખાસ તો જે પાક હતો તેનું નુકસાન થયું છે, ખેડૂતોને જે પાક લીધો હતો તેમાં નુકસાન થયું છે. એકાએક તાવતે વાવાઝોડાનું સંકટ ગુજરાત પર જોવા મળ્યું, ખાસ તો મહુવામાં જે પરિસ્થિતિ છે તે અનુસાર મુખ્યમંત્રી ત્યાં પહોંચ્યા છે. જે વિસ્તારો છે તેને સૌથી વધુ અસર થઈ છે તે વિસ્તારોની તે મુલાકાત લેશે, ત્યાંથી તેઓ અધિકારીઓ સાથે બેઠક કરશે. અધિકારીઓ સાથેની બેઠકમાં તેઓ ચર્ચા વિચારણા કરશે, ત્યારબાદ મહુવાને તે ખાસ સહાયની જાહેરાત પણ કરી શકે છે. તો જે વાવાઝોડા પ્રભાવિત વિસ્તારો છે તેનું નિરીક્ષણ મુખ્યમંત્રી કરવાના છે. મુખ્યમંત્રી હાલ ત્યાં પહોંચી ચૂક્યા છે. મંતવ્ય ન્યૂઝ આપને પળે પળની ખબર આપી રહ્યું છે. તેના જે સ્થાનિક નેતાઓ છે તે પણ હાલ ત્યાં જોવા મળી રહ્યા છે, જિલ્લા કલેક્ટર પણ હાલ ત્યાં હાજર જોવા મળી રહ્યા છે. મુખ્યમંત્રીની આ મુલાકાતને મહત્વની માનવામાં આવી રહી છે, કેમ કે તાવતે વાવાઝોડું કે જે એકાએક ગુજરાત પર મુસીબત બનીને આવ્યું અને ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ તાવતે વાવાઝોડાની અસર જોવા મળી છે. તેવામાં મહુવાની જો આપણે ખાસ વાત કરીએ તો મહુવાની અંદર મહુવા તાલુકામાં તેની ખૂબ અસર જોવા મળી છે. ખાસ તો સૌથી વધારે આને કારણે ખેડૂતોને નુકસાન થયું છે. એપીએમસી માર્કેટની અંદર પણ નુકસાન થવા પામ્યું છે. કોલ્ડ સ્ટોરેજ કે જેમાં જે અનાજ હોય છે જેને કોલ્ડ સ્ટોરેજ કરવામાં આવે છે, ખાસ શાકભાજી હોય છે જેને રાખવામાં આવતી હોય છે, એ તમામને ત્યાં અસર થવા જોવા પામે છે. ગ્રામજનોની વેદનાને મુખ્યમંત્રી ખાસ સાંભળવાના છે, ગ્રામજનો સાથે પણ તેઓ વાતચીત કરવાના છે. મુખ્યમંત્રીની હેલિપેડ પર સંવેદના સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ગ્રામજનોની વેદનાને મુખ્યમંત્રી સાંભળવાના છે. મુખ્યમંત્રી રૂપાણી મહુવા પહોંચી ચૂક્યા છે. હેલિપેડ પર ઉતરતા જ ગ્રામજનોને તે મળ્યા, ગ્રામજનોની વેદના મુખ્યમંત્રીએ સાંભળી. કેમ કે વિજયભાઈ રૂપાણી જેમને સંવેદનશીલ મુખ્યમંત્રી કહેવામાં આવે છે તે તમામ લોકોની જે વાત હોય છે તેને સાંભળતા હોય છે.
ભાવેશ આપણી સાથે જોડાયા છે ફરી એકવાર ફોન લાઈન પર. ભાવેશ, જે રીતે કહી શકાય કે મુખ્યમંત્રી હેલીપેડ થી ઉતર્યા ત્યારબાદ તે જઈ રહ્યા હતા ત્યારે તેમને ગ્રામજનો સાથે વાતચીત કરી, વધુ માહિતી આપશો? બિંદલ, ખાસ કરીને વાત કરીએ તો મુખ્યમંત્રી મહુવા ખાતે આવી પહોંચ્યા છે અને વાત કરીએ તો હેલીપેડ ઉપર જ કેટલાક સ્થાનિક લોકો એકઠા થયા હતા. તેઓએ મુખ્યમંત્રી સાથે વાતચીત કરી હતી અને મુખ્યમંત્રીએ ખાસ કરીને તેઓની તમામ રજૂઆત સાંભળી હતી અને તેઓને ખાસ આશ્વાસન પણ આપવામાં આવ્યું છે કે જે મુશ્કેલીઓ તેઓ અનુભવી રહ્યા છે તે મુશ્કેલીઓને ટૂંક સમયમાં દૂર કરવામાં આવશે અને સરકાર દ્વારા સ્થાનિક તંત્રને આ સમગ્ર મામલે સંપૂર્ણ આદેશ આપી દેવામાં આવ્યા છે. કારણ કે જે પ્રકારે છેલ્લા 5 દિવસથી મહુવા તાલુકામાં વીજળી નથી અને તેના કારણે સ્થાનિક લોકોને હાલાકીઓ પડી રહી છે. અનેક જે ખેડૂતો છે તેઓનો પાક બળીને ખાક થઈ ગયો છે, ખાસ કરીને વરસાદના કારણે. અને જ્યારે તે પાકને નુકસાન થયું છે, જેમાં નારિયેળી પાક હોય, કેળાનો પાક હોય, કપાસનો પાક હોય, ત્યારે તે પાકના વળતરને કઈ રીતે ખેડૂતો સુધી પહોંચાડવું તે તમામ બાબતોને લઈને તેઓએ લોકો સાથે સંવાદ કર્યો હતો. લોકોને કોઈપણ પ્રકારે હાલાકી ન પડે અને વહેલામાં વહેલી તકે મહુવા શહેર પહેલાની જેમ કાર્યરત થાય તે માટેની ખાસ તેઓએ ચર્ચા સ્થાનિક લોકો સાથે કરી હતી. સંવેદનશીલ મુખ્યમંત્રી દ્વારા સંવેદનશીલ રીતે લોકોની રજૂઆતને સાંભળવામાં આવી હતી. શાંતિથી તેઓને યોગ્ય રીતે તેમની જે માંગ છે તેનો નિકાલ કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. અને વાત કરીએ તો આ સમગ્ર બાબતે હાલમાં મહુવા શહેરના લોકોમાં પણ એક આનંદની ખુશી જોવા મળી રહી છે, લાગણી જોવા મળી રહી છે. કારણ કે તેઓની જે છેલ્લા 5 દિવસથી હાલાકીઓ છે તેઓમાં ઘટાડો થશે અને મુખ્યમંત્રી આજે જે પ્રકારે મુલાકાત લઈ રહ્યા છે અને યુદ્ધના ધોરણે જે પ્રકારે અત્યારે મહુવા તાલુકામાં કામગીરી કરવામાં આવી રહી છે તો ચોક્કસથી 1 થી 2 દિવસમાં મહુવા શહેરમાં જનજીવન પહેલાની જેમ કાર્યરત થઈ જશે. જી જી ભાવેશ, જે રીતે મુખ્યમંત્રીએ સંવેદનશીલ મુખ્યમંત્રી આપણા વિજયભાઈ રૂપાણી છે તેમને ગ્રામજનો સાથે મુલાકાત કરી, ગ્રામજનોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? કેમ કે જે હાલાકી તેમને તાવતે દ્વારા મળી છે તેને હવે રાજ્ય સરકાર દૂર કરશે. સતતથી હાલની સ્થિતિ આપણે વાત કરીએ તો તાઉતે વાવાઝોડાને પગલે મહુવા તાલુકામાં જે દરિયાકાંઠાના વિસ્તારો છે તે વિસ્તારોમાં જે પ્રકારે કાચા મકાનો હતા તે કાચા મકાનોના છાપરા ઉડી ગયા છે, કાચા મકાનો ધરાશાયી થઈ ચુક્યા છે. અને વાત કરીએ તો સૌથી મહત્વનું જે મહુવા તાલુકામાં નારિયેળીનો જે પાક મોટા પાયે થતો હોય છે ત્યારે તે પાક પણ ખાસ કરીને નુકસાન થયું હતું. કારણ કે ભારે પવનના કારણે નારિયેળીના મોટા ભાગના જે વૃક્ષો છે તે ધરાશાયી થઈ ચુક્યા છે અને એના કારણે ખૂબ જ મોટું નુકસાન થયું છે. કેરીના પાકને નુકસાન થયું છે. એટલે આ તમામ બાબતોને લઈને ખાસ કરીને મુખ્યમંત્રી દ્વારા લોકો સાથે સંવાદ કર્યો છે અને હજુ પણ તેઓ ગામમાં જશે અને સૌથી વધુ અસરગ્રસ્ત જે વિસ્તારો છે તે વિસ્તારના લોકો સાથે વાત કરશે, તેઓની જે મુશ્કેલીઓ છે તે બાબતે વાતચીત કરશે અને તેઓને વહેલામાં વહેલી તકે તેમની જે બી જરૂરિયાત હોય તે પૂરી પાડવા માટે પણ તેઓ ખાસ કરીને આશ્વાસન આપવાના છે. જેના કારણે મહુવા શહેરના લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને છેલ્લા 5 દિવસથી તેઓ વીજળીના કારણે જે પ્રકારે હાલાકી ભોગવતા હોય ત્યારે તેઓમાં પણ આશા સેવાઈ રહી છે કે તેઓની માંગના પગલે અને મુખ્યમંત્રીની મુલાકાતના પગલે તેઓની જે જરૂરિયાત છે જે વસ્તુઓ છે તે તમને જલ્દીમાં જલ્દી મળી જશે. જી જી ભાવેશ, જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આભાર. મુખ્યમંત્રી વિજય રૂપાણી મહુવા પહોંચી ચુક્યા છે, તાપતે વાવાઝોડામાં થયેલા નુકસાનનું તે નિરીક્ષણ કરશે. તો ખાસ તો ખાર ઝાપા જનતા પ્લોટ તેમાં જે અસરગ્રસ્ત વિસ્તારો છે તેનું નિરીક્ષણ કરશે, નુકસાનીનો અંદાજ મેળવી લોકો સાથે પણ ખાસ તો મુખ્યમંત્રી સંવાદ કરવાના છે. જો લોકોને હાલાકી પડી રહી છે તેમની સાથે તેઓ વાતચીત કરશે, ગામમાં નિરીક્ષણ બાદ વહીવટીતંત્ર સાથે તેઓ બેઠક કરવાના છે. પરંતુ અહીંયા મહત્વની વાત એ છે કે મુખ્યમંત્રી જ્યારે હેલીપેડથી ઉતર્યા અને ત્યારબાદ તે જઈ રહ્યા હતા ત્યારે ગ્રામજનો દ્વારા તેમને મળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પોતાની રજૂઆત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. મુખ્યમંત્રીએ શાંતિપૂર્વક રીતે તેમની વેદનાને સાંભળી. તો આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર 3 તસવીરો. પહેલી તસવીર કે જેમાં મુખ્યમંત્રી હેલીપેડ પર આવ્યા, તેમનું હેલિકોપ્ટર આવ્યું, ત્યારબાદ તેઓ ત્યાંથી ઉતરે છે. બીજી તસવીર કે ગાડીમાં બેસી તેઓ જઈ રહ્યા છે. ત્રીજી તસવીર ખૂબ મહત્વની, સંવેદનશીલ મુખ્યમંત્રી ગુજરાતના જેમને કહેવામાં આવે છે તેના સ્થાનિક લોકો કે જે પોતાની વેદના તેમને સંભળાવવા માંગતા હતા, રજૂઆત કરવા માંગતા હતા, મુખ્યમંત્રીએ ખૂબ શાંતિપૂર્વક તેમની વાતને સાંભળી, તેમને આશ્વાસન આપ્યું કે જરૂરથી રાજ્ય સરકાર જે પણ નુકસાન થયું છે લોકોનું તેનું સાંત્વના આપી કે સરકાર થતી તમામ મદદ તેમને કરશે. મુખ્યમંત્રી પહોંચ્યા મહુવા, ત્યારબાદ તેઓ જઈ રહ્યા છે ગાડીમાં બેસીને. ખાસ તો તે જે અસરગ્રસ્ત વિસ્તાર છે તેની મુલાકાત લેવાના છે, તે માટે તે જઈ રહ્યા હતા પોતાના કાફલા સાથે. તો ત્રીજી તસવીર કે જેમાં તેના સ્થાનિક લોકો કે જેમને છેલ્લા 5 દિવસથી વીજળી નથી જેને કારણે પણ ખૂબ હાલાકી પડી રહી છે, પોતાના ઘર કે જે પડી ભાંગ્યા છે
પોતે ઉગાડેલો ખૂબ મહેનત કરી ઉગાડેલો પાક કે જેને નુકસાન થયું છે એના કારણે તેઓ હતાશ નિરાશ થઈ ચૂક્યા છે અને મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે તે પહોંચ્યા હતા। ખાસ તો પ્રોટોકોલ સાથે એક મુખ્યમંત્રી જતા હોય છે અને સ્થાનિક લોકો સાથે તેઓ ઘણી ઓછી વાર વાતચીત કરતા હોય છે, પરંતુ ગુજરાતના મુખ્યમંત્રી કે જે હંમેશા લોકોની વેદના સાંભળતા આવ્યા છે ત્યારે આજે પણ એવું જ બન્યું। તે જઈ રહ્યા હતા અને તેના સ્થાનિક લોકો કે જે તેમને રજૂઆત કરવા માંગતા હતા, પોતાની વાતને ત્યાં મૂકવા માંગતા હતા, મુખ્યમંત્રીએ પણ તેમની સાથે વાતચીત કરી। ખૂબ શાંતિપૂર્વક રીતે તેમને તેના જે સ્થાનિક લોકો હતા તેમની વાતને સાંભળી અને તેમને આશ્વાસન આપ્યું કે સરકાર, રાજ્ય સરકાર બનતી તમામ મદદ કરશે મહુવાને। મહુવામાં જે નુકસાન થયું છે તેને સહાય જરૂરથી રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે। ખાસ તો આપણે વાત કરીએ તો મુખ્યમંત્રી ત્યાં પહોંચ્યા છે અને હવે તે અસરગ્રસ્ત વિસ્તારો જે છે વાવાઝોડાને કારણે તાવતેને કારણે જે નુકસાન થયું છે મહુવાની અંદર તેનું નિરીક્ષણ કરશે, અસરગ્રસ્ત વિસ્તારોમાં જઈ મુલાકાત લઈને ત્યારબાદ તેઓ લોકો સાથે સંવાદ કરવાના છે અને ત્યાં ખાર ઝાપો વિસ્તાર જે છે તેની ખાસ મુલાકાત લેશે મુખ્યમંત્રી। ગામમાં નિરીક્ષણ બાદ વહીવટીતંત્ર સાથે તેઓ બેઠક કરવાના છે। 11:30 કલાકે તેઓ SDM કચેરી ખાતે બેઠક કરશે, યુદ્ધના ધોરણે કામગીરી કરવા માટેનું માર્ગદર્શન તેમને આપવામાં આવશે। મુખ્યમંત્રી રૂપાણી બપોરે 12:30 કલાકે પણ ગ્રામજનો સાથે મુલાકાત કરી તેવી શક્યતા છે। મુખ્યમંત્રી રૂપાણી ભાવનગરના મહુવાની મુલાકાતે પહોંચ્યા છે। અગ્રસચિવ કે કૈલાસનાથન પણ તેમની સાથે છે, મહેસૂલ વિભાગના અધિક સચિવ પંકજકુમાર પણ તેઓની સાથે છે। યુદ્ધના ધોરણે અહીંયા કામગીરી કરવામાં આવે તેવું માર્ગદર્શન આપવામાં આવશે મુખ્યમંત્રી દ્વારા, કેમ કે છેલ્લા 5 દિવસથી ખાસ તો મહુવાની અંદર વીજળી નથી જેને કારણે ખૂબ હાલાકી તમામ લોકોને પડી રહી છે। અગાઉ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવામાં આવી હતી મુખ્યમંત્રી દ્વારા, હવાઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું। ખાસ ગીર સોમનાથ કે જેમાં અસરગ્રસ્ત વિસ્તારો હતા તેમને હવાઈ નિરીક્ષણ કર્યું હતું। આજે તેઓ મહુવા પહોંચ્યા છે, મહુવાની અંદર જે પરિસ્થિતિ છે તેનો તાગ મુખ્યમંત્રી મેળવશે। તાવતે વાવાઝોડું જે ગુજરાત પર એકાએક મુસીબત બનીને આવ્યું અને ગુજરાતના તમામ જિલ્લાઓને આપણે કહી શકીએ કે તાવતેની અસર જોવા મળી છે ક્યાંક ને ક્યાંક, તેવામાં દરિયાકાંઠામાં આવેલા જે જિલ્લાઓ હતા તેને સૌથી વધારે અસર થઈ છે। મહુવા તાલુકાની આપણે વાત કરીએ તો મહુવામાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, મુખ્યમંત્રી ત્યાં આજે પહોંચ્યા છે મુલાકાત કરવા માટે।